રાત ભાંગી સમયો બની ગયો છે જ્યારે પણ જરી જનાવર ફીર થઈ ગયું માતાજી ભગવતી મારો બાપ લખો મારી માં રહ્યા જ્યારે વારાણસી હુમલાની માલિકો ઉતારો લઈ પહોળાનો માળો લઈ ગામો ગામ રખડતા રખડતા ફરતા ફરતા આ મોરબી હે ને બાપ મોરબો કહેવાતો અને હુમલાની માલિકો ઉતારો લઈ મોરબાની માલિકો નાખ્યો બલવાન છે મા છે ને ભાઈ બહુ દયાનો સ્વાગત ભગવતીએ વિચાર કર્યો આવડી મારું રહીનું અને આવડા મારા રખડિયાનું જગતમાં કોઈ નથી આ મારી રહીલી મારા રખડિયા આ મોરબો હે ને ઢેરડી નગર આવડો દાતનીઓ બાવર છે હજી જાયજો ભાઈ આ મોરબો હનુમાન બેઠો હે ને આ દાતનીઓ બાવર ને આ જૂનો થોડો હીરા હે મારી ભગવતીનો આયા મને વિનામો એ મને દેવીને મને લેવડાવ લેવડાવ મને વિનામો જેદુ શું કાકાણે શું નાનપણની માલિકોના માવતર વયા ગયા હોય જેના માતાજી બાપનો સાયો વયો ગયો હોય મોટે ફોડવા અન્નનો દાણો નો તેરવા હારું વસ્ત્ર બાંધેલું ઈ વેદના ઈ નાના નાના પોસલા જે પહોળા હોય ને વેદના તો એને ખબર હોય જેને બાપનો માટે સાયો ગુમાયો હોય મારી દેવી
તારો દીકરો રેડની રાતની રોવે છે હો. રાતની હખા થાય નહીં મારી દેવીને પોતે મારી દેવીને બેટા તારા હરિયાણા જે અહુડા રે મને મહેરબાની વાલા છે મારી જીવાયું મારી જીવાયું મારી જીવાયું મારી દેવી એ જેના માટે દુઃખ પડે ને એને ખબર હોય એને વેદનાની એને ખબર ઓલો કાંટાના કાટલાને પીડાની ખબર ન પડે પણ જેને પીડા થાતી હોય એને ખબર હોય એની સિત્તેર વર્ષની સાલ પણ ભલા મને 12 મહિને કડવો લીમડો હોય ને એ મીઠો થાય હૈયાની માલિકો મારી દેવી હમી ગરીબી વાપરી હોય અને દુઃખના આંગણા મારી દેવીને દેખાડ્યા હોય ને અને ભલા મારે જેને જેને નમતું મેક્યું છે ને અને જેને જેને દેવી હમી કદાચ લાગણી લગાડી છે અને જેની હાડની કાંસી સંગાઈ હોય મારી મોઢારી એમ તારા કલ્પસિયાને મારી દી જાય તો રાખ નથી હે જગતે માયા મેલી દુનિયાએ હોઠ મીકી દીધો મળે આવડે ભવાઈ કરું છું ને મને કાલ કોક જગ્યાએ વાતો કરશી મને રોવડાવતી મને રોવડાવતી મને ગરીબની મને રોવડાવતી લોથની પથારી હોય અને ડોક્ટર જો નિદાન કહી દી જો એની માલિકો મેખ ન મારું ને તો જગતની માલિકો મને લખડીયાની મહેલને ઓર કેકો ને જગતમાં તારો માવતર વૈયા ગયા પણ તારી મેરથી તારું માવતર બની જાવ અને મારા દીકરા કદાચ જો દુશ્મનના ટોળાની માલિકો રખાડ મારી મેલડી કામ કરું
કદાચ જગતની માલિકો મોરબીની માલિકો તો ને પણ કદાચ આઈસી કરી હજારો ગૌની માલિકો વયો ગયા અને મારા દીકરા કદાચ જો તારા રૂવાણા હમું જોવે અને જો એ રૂવાણાનો હિસાબ ન લાવ તો મને કોટવાળી મેલડીને ખોટ પડી જાય. હારા ને હારું બનાવતી નો આ દુબરા છે ને તો બરો પાયું મન બેલ ને બનવાનું લાગે ઓલા 52 પતાની રમત હોય ને એની માલિકો મારો કાળીનો એકો તો મારી મેલડી કહેવાય હો. હા ભાતની ભટવારણ બની ભાતની ભટવારણ બની મારી મેલડી હો મરાની ડોહી બની લખો દાદો જેને મોરબી દરબાર ની માલિકો એ રાજના પાહેતા હતા. મેઘલી રાજનો સમબેનો રાજની માલિકો જાય છે અને રાજાને ખબર પડી બીજા પાસે દાદાને કેવા લાગ્યા કે બાપુ આપણા મોરબી શેરની માલિકો આપણા રજવાડાની માલિકો 3 ડોહા છે. દી રાત દેવી દેવી દેખે છે અને દેવીનું નામ લ્યું અને ભગવતીના નામ ઉપર પડકારા કરે છે, ખમાના શબ્દો કહીએ છે, એની ભગવતીને જોવે છે. મોરબી ઢેલવી નગર માંથી હુકમ થયો કે જાઓ આને તેડી આવો, એની દેવી હોય તો આપણે એની દેવીનું પરિબર લેવું છે. અને વઢવાણ સીઝન એમ કહેવાય કે એ વાંચા ઉતાર્યા દિવસની રાયતું બનાવી નાખે, ઉડતા પંખીડા પાડે, મુર્ગા આગળ પાણી મંગાવે. 12 ગૌની માલિકો પંખી પામર આવી જતો ને આઈસી વિદાનો ઘા કરે ને તો અહીંયા પારી ભૈસો કરી નાખે. આવા વિદાના કોઈ તું ના બાદીડા હો ભાઈ.
જગનું ગાન વિધાવું વિધાવું. મારું મોગેરું માવદાર માવદાર. મતરી રાતે દેવી આવીને ઊભી રહી. હા મારા લકડિયા તું તો હમ જાગસ બેટા. તું કોણ? હું તારી મેલડી તને કેવા આવી છું તને બોલ ને મારી. દીવુગે રવિ ભાણુગે પ્રભાતનો પોર રાજા કરણની વેરા થાય સુરંગનારાયણની સાક્ષી જેને એમ કહેવાય. મારા લખડિયા મોરબી તેજસિંહ તને રાજના પાખેતા તને બોલાવવા આવશે. જે કામાડી તારા પાસે દેવી છે તો દેવી દેવી જખશ. તો તારી ભુવાઈ તારી ભુવાઈ ને જોવા આવવાના છે બેટા. તો આવડો મોરબો મેટી ભયો જાય કે હું તને તારી દેવી કહેવાય. અરે મારી આજ હાય હાય બનાવજો તારી બંદગી તારી ભક્તિ કરી હોય. આવડો મારી હડની કાંક્ષી કરી લે. હે આજ હાય હાય બનાવજો તારી સેવા બંદગી આજ કરી હોય. મારી કદાચ આવડો દેહ હવે કાલ પડી જતો હોય તો આકાને ભલે પડી જતો હોય પણ તને મેકીને જાવ તો દુનિયાની માલિકો મારી મારી ભુવાઈ લાગે. મરી જાવું તારા નામ પાય. આવડો દેહ જીવને કાલ પડી જતો હોય આતાને ભલે પડી જતો હોય પણ તને મેલી જાય છે માં. ઓ મરે નખડાય મેરા મણની કૂજડી કૂજડી. મારી કોટની કાળી નાગની મારી મેલડી મેલડી. દીવગો રવિ ભાણુગો રાજના પાસે આવી દુભારિયા કે લખડિયા જીવાજી ઠાકોર નું રાજ અને બાપુએ તને બોલાવ્યો છે. તારા પાસે તારું ધર્મ છે તારી દેવી જોવી છે. તારાનો ગોખલો નાની એવી પેટલી માતાજી પાસે જઈ માથાની પાઘડી ઉતારી અને મારો બાપ લખો રહ્યો. એ માં મારી જાતી જીત ગયો રે મારા ધોરા માથું મારી જાતી જિંદગી મારા ધોરામાં ધોઈ પડ્યો.
લખડિયાનું મોત કરાયું મારું લખડિયાનું મોત બગાડ્યું ભલે વળી આપણા રાજના પાસે આવ્યા છે ને પણ મેલડી તારા નામ ઉપર મરવા જાવું છે હવે મારી માયા ડોસી ધુડિયા ધમણ કરે મારી મારૈયા લઈને રતન મહિના રત માથાના વાળ તોડવા મેની કે જગતમાં મારો લખડીયો રહ્યો ને ઘેરાઈ ગયો મારો લખડીયો લૂંટાઈ જવાનો મળી મારું જગતમાં કોઈ ન મળે હો પણ ક્યાં ગઈ મારી દેવી ક્યાં ગઈ મારી દેવી કાલ બહુ ગઈ ગઈ મારી દેવી તું કઈ લેજે પણ જગત ને કેવા દે બોલો મારી બોલો હારાનો હતવારો કરતી ની હો આવડા ગરીબ પહોળાને મળી શેતન દીધી હા એક દિન આ સમય મારી આ ટીપુડો રહ્યો ને એના માથે બાપનો તો સાયો હતો નહીં હે કાકા પિતરિયાને સહારે કદાચ જો મારો મરતી વેળાનો ધણી જગતની માલિકો મેલી મેલી ખોપરી હોય કોઈ જાદુગરા હોય કોઈ વાંચા હોય કોઈ ભરતિયા હોય અને કોઈ વીર કામણ વાળા આવી ગયા હોય હે મારો બાપ લખડીયો રાજની માલિકો પગ બેઠો ને રાજાએ એટલું કીધું કે હે ભુવા ભુવાઈ કરસ દેવીનું નામ જપર
તારી દેવી હોય તારી દેવી હોય તો મને દેખાડ ને તારી દેવી હોય મને દેખાડ ને તારી દેવી હોય તારી દેવીનું તું ભજન કરતો હો અને દી રાત દેવી દેવી જગતો હો તો આજ તારી દેવીનું પરિવાર લીધું એ રાજા માધવ સાહેબ મારી હવા વેતની નાગરીને મારી દહેલી નાગરીને મારી બેનને વેર સુધી ઓલાય બોલને બોલને બોલ બોલ તારી મનની જો કરી ન દઉં તો જગતની માલિકો મને લખડિયાની તારી નાગણીને મને જમણી ભજા વાળી બહેનાને મને મેળીને ખોટ પડી જાય હો મારી ટપોર નાગણીને મારી ટપોર નાગણીને કોણ મનાવશે મેળવીને જગતની માલિકો મારા રાજા માધવ સાહેબ મારી લખડીયાની મેળવીને રાવ રસાવો છે એ આવડા વાદીના છે મોરલી ભાંગી મલાર કરે છે આવડા કન્યાની માલિકો આવડા કન્યાની માલિકો કારા તંબુ ઘર ના ગલાયવા કન્યાની માલિકો કારા તંબુગર નાગ લાવ્યા છે અને જો ધોરા પારેલા કરી અને આવડો ગઢ છે અને ગઢના કોંગરે જો ભૂખાવું નહીં ને તો મને લખડિયાની ન્યાયની તાજાબ ન હોય પરિવાર મારા બાપ લખડીયાની મેલડીનું અને બીજું પરિવાર જો હૈયાની માલિકો ઈપુડા ને હૈયાની માલિકો મારી અઢી આખી મસાણી મેલડી નો ભાઈ એ દિના સમય ભલા માણા એની કરની દેવી તો હતી પણ કોઈએ બાવડું નતું પકડ્યું ને
હે ત્યાં ગારાના ગોખલા વાળી જે મેલડી બેઠી છે ને, અતાણે જે માંડવો છે એ દીકરાનો એવત કીધી એને મારી હા વાંझિયા મેણા મારી દો એલા મેલડી વાંझિયા મેણા એ દો એલા લાગે કરતી દેવીનો તો માથે મીઠો સાયો હતો પણ મારા દીપુભાઈના હૈયાની માલિકો મારી અઢી આખરી મેળડી હતી.